જય શ્રી કૃષ્ણ. ચલો આજનો આપણો વિષય કયો છે? ગુજરાતી. કયો છે? તેમાં પેજ નંબર છે 49. કયો પેજ નંબર છે? 49. એમાં ઉપરના ભાગમાં આપણે આખો કપો લખ્યા હતા. હવે આપણે શું કરવાનું છે? તો કે અહીંયા લખેલા છે અને વચ્ચે જે ચોરસ બાકી છે એમાં આપણે ખૂટતા અક્ષર લખવાના છે. શું કરવાનું છે? ખૂટતા અક્ષર લખવાના છે. અહીંયા કયો અક્ષર લખેલો છે? તો કે કલમનો ક, કમળનો ક લખેલો છે. હવે શું લખવાનું? તો કે ખટારાનો ખ. પછી એના પછી કયો અક્ષર આવશે? તો કે ગણપતિનો ગ. પછી ખાનું ખાલી છે તો એમાં કયો અક્ષર આવશે? તો કે ઘનો ક. પછી ચકલીનો ચ લખેલો છે અને ત્રણ ખાના ખાલી છે તો શું લખવાનું છે? તો કે છત્રીનો છ. પછી આવશે જમરૂખનો જ અને પછી આવશે જબલાનો ચ. જબલાના જ પછી કયો અક્ષર આવશે? ટપાલીનો ટ. ટપાલી પછી તો કે ઠળિયાનો ઠ. અને કયો અક્ષર લખેલો છે? તો કે ડગલાનો ડ. પછી શું આવશે? ડગલાનો ઢ. ઢ પછી તો કે અણભેનો હણ. અને કયો અક્ષર લખેલો છે? તો કે તલવારનો ત. ત પછી તો કે થ, થારીનો થ. અને દ, દડાનો દ. પછી આવશે ન, ધ, ધજાનો ધ. અને લખેલો છે અક્ષર એને શું કહેવાય? તો કે ન, નગારાનો ન. પછી પતંગનો પ, ફાનસનો ફ, બકરીનો બ. બકરી પછી કયો અક્ષર આવશે? ભ, ભમરડાનો ભ. મ, મરચાનો મ. અને કયો અક્ષર લખેલો છે અને શું કહેવાય? તો કે ય, યતીશનો ય. પછી આવશે ર, રબકડાનો ર. લ, લખોટાનો લ. વ, વહાણનો વ. સ, શરણાઈનો સ. અને લખેલો છે એ અક્ષરને શું કહેવાય? સ, ષટ્કોણનો સ. પછી સ, સગરીનો સ. હ,